તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ જય ભારત। અને મિત્રો આજે આપણે એક ખાસ બાબત શીખવાની છે। ઘણી બધી એ વિશે કમેન્ટો પણ હતી, પણ આજે આપણે તેનું સોલ્યુશન એકદમ સરળ ભાષાની અંદર કરવાનું છે કે તમને બધું મગજની અંદર ઉતરી જાય। હવે જ્યારે તમે નવી નવી ચેનલ બનાવો ને ત્યારે તમને ખબર નથી હોતી કે તમે જે ટાઈપના વિડીયો બનાવો છો તો કઈ કેટેગરીની અંદર એ વિડીયો આવશે। હવે મિત્રો સ્પોર્ટની ચેનલ હોય અને કેટેગરી રાખે એજ્યુકેશનની, તો પછી તેની અંદર વ્યૂ ક્યાંથી આવવાના? એવી જ રીતે કોમેડીની ચેનલ હોય, કેટેગરી રાખશે એન્ટરટેનમેન્ટ, તો પણ વ્યૂ નથી આવવાના। એટલે પરફેક્ટ આપણે જે કામ કરીએ ને, આપણી ચેનલની અંદર આપણે જે ટાઈપના વિડીયો મૂકતા હોય ને એની કેટેગરી સિલેક્ટ કરવી ખાસ જરૂરી છે। તો આજે આપણે આખું લિસ્ટ જોઈ લઈએ કે કેટલી કેટેગરી આવે છે ને કઈ કેટેગરીની અંદર કયા ટાઈપના વિડીયો આવશે। તો હવે મિત્રો આપણે લિસ્ટ ખોલી લીધું છે કે ટોટલ કેટલી કેટેગરી યુટ્યુબની અંદર આવે છે, તમે બાજુમાં જોઈ શકતા હશો। અને એક એક કેટેગરીની આપણે વાત કરશું કે એક એક કેટેગરીની અંદર કઈ કઈ ટાઈપના વિડીયો તમારા આવશે। સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કાર્સ એન્ડ વ્હીકલ્સ નામની કેટેગરી આવે છે કે જેની અંદર રસ્તા ઉપર ચાલતા તમામ વાહનો, એ પછી જેસીબી હોય, કાર હોય, ટ્રક હોય, બાઇક હોય, કોઈ પણ ટાઈપના વાહનો હોય તેના વિશે તમે વિડીયો બનાવતા હોય તો કાર્સ એન્ડ વ્હીકલ્સની અંદર આ બધા વિડીયો તમારા આવશે। એનાથી આપણે આગળ વધીએ તો કોમેડીની અંદર તમે લોકોને હસાવતા હોય, પછી જોક્સ હોય કે આપણે જેમ વીજળીના વિડીયો જોઈએ છે, દેશી પાઘડીના વિડીયો જોઈએ છે, આ ટાઈપના કોઈ પણ કોમેડી વિડીયો તમે બનાવતા હોય કે જેનાથી લોકોને હસવું આવતું હોય તો આવા તમામ વિડીયો મિત્રો તમારા કેટેગરી રહેશે કોમેડીની। એનાથી આગળ વધીએ એટલે કેટેગરી આવે છે એજ્યુકેશનની અંદર તમે લોકોને જ્ઞાન આપી રહ્યા છે, જેમ કે કોઈ શિક્ષક સ્ટુડન્ટને ભણાવી રહ્યા છે, ડિજિટલ બોર્ડ અથવા તો ઘણી બધી ચેનલો એવી છે મિત્રો કે જેની અંદર તે જ્ઞાન આપી રહ્યા છે। સામતભાઈ ગઢવીની સમ્રાટ હોય કે એવી ઘણી બધી મિત્રો વેબ સંકુલવાળા આવી કેટલી બધી ચેનલો છે જે લોકોને ભણાવી રહ્યા છે। તો આવી તમામ ચેનલો આવશે એજ્યુકેશનની અંદર। અને એવું નથી મિત્રો કે વિદ્યાર્થીને જ ભણાવતા હોય, પણ કોઈ પણ ટાઈપનું જે જ્ઞાન આપી રહ્યા છે ને તે બધી ચેનલો આવશે એજ્યુકેશનની અંદર। હવે એનાથી આગળ વધીએ ને એટલે મિત્રો કેટેગરી આવે છે એન્ટરટેનમેન્ટ કેટેગરીની અંદર જેટલા પણ નાટકો થાય છે, ગલી નુક્કડના નાટકો હોય કે ઓડિટોરિયમની અંદર થતા હોય, એના પછી મિત્રો ટીવી સિરિયલ હોય, ડ્રામા, જ્યાં આગળ લોકો બેસી અને 2-3 કલાક તમને માણી શકતા હોય ને એવી તમામ વિડીયો કે જે લોકો એન્ટરટેન થઈ રહ્યા હોય તો એ કેટેગરી આવશે એન્ટરટેનમેન્ટ। પછી તમે કોઈ ડાયરાના પ્રોગ્રામ હોય, કોઈ લોકવાર્તાઓ હોય અથવા તો કોઈ પણ જાતના રામામંડળના જે વિડીયો આવે છે તે હોય, આ ટાઈપના તમામ વિડીયો તમારા આવશે એન્ટરટેનમેન્ટની અંદર। એનાથી આપણે આગળ જશું એટલે મિત્રો આવે છે ફિલ્મ એન્ડ એનિમેશન। આની અંદર ખાસ મિત્રો જે હીરો હિરોઈન રાખી અને ફિલ્મો બનાવી રહ્યા છે ને તે તમામ આ ફિલ્મની અંદર જશે ને સાથે સાથે કે જેની અંદર વીએફએક્સ ઇફેક્ટ આપી રહ્યા હોય, કાર્ટૂન બનાવી રહ્યા હોય અથવા તો એવું કોઈ ઇફેક્ટવાળી પિક્ચર બનાવી રહ્યા, જેમ કે જુરાસિક પાર્ક છે અને નાના મોટા ડોરેમોન કાર્ટૂન હોય, કોઈ પણ એનિમેશન આપી અને કોઈ પણ કાર્ટૂન ક્રિએટ કર્યું હોય અથવા તો પિક્ચરની અંદર એનિમેશન આપ્યું હોય તો આ તમામ ટાઈપના વિડીયો એ જશે મિત્રો ફિલ્મ એન્ડ એનિમેશનની અંદર। હવે એનાથી આગળ વધીએ ને એટલે મિત્રો કેટેગરી આવે છે ગેમિંગ શબ્દ સાંભળતા જ આપણને ખબર પડી જાય છે કે કોઈ પણ ટાઈપની ગેમ હોય ને તો એ તમે રમી અને વિડીયો બનાવતા હોય તો ગેમિંગની અંદર આવશે। અને જરૂરી નથી કે તમે મોબાઈલની અંદર રમીને વિડીયો મૂકતા હોય, કોમ્પ્યુટરની અંદર રમીને મૂકતા હોય, પણ ફિઝિકલ પણ તમે કોઈ ગેમ રમતા હોય ને તો એ તમામ જેટલી પણ વિડીયો બનાવો ને તમે એ બધા આવશે તમારા ગેમિંગની અંદર। હવે મિત્રો એના પછીની કેટેગરી આવે છે હાઉ ટુ એન્ડ સ્ટાઇલ। અને આ કેટેગરી ખૂબ મહત્ત્વની છે બહેનો માટે, ખાસ કરીને કે બહેનોની જેટલી પણ ચેનલ છે ને તે લગભગ 90% આ કેટેગરીની અંદર આવે છે, કેમ કે તે કુકિંગ શીખવાડતા હોય, મહેંદી ડિઝાઇન હોય, કોઈ કપડાની ડિઝાઇન હોય, રંગોળી ડિઝાઇન હોય કે ઘરની અંદર ગાર્ડનિંગનું હોય, બધીની અંદર મિત્રો જ્યારે પણ તે વિડીયો બનાવે છે ને ત્યારે લગભગ ટાઇટલની અંદર હાઉ ટુ આવે છે, જેમ કે હાઉ ટુ કુકિંગ બેગન ભરતા, હાઉ ટુ કુકિંગ દાલ ફ્રાય, હાઉ ટુ ક્રિએટ ન્યૂ હેરસ્ટાઇલ, હાઉ ટુ રિમૂવ મેકઅપ। એટલે જેટલી પણ આ ટાઈપના વિડીયો છે ને મિત્રો એ બધા આ કેટેગરીની અંદર આવશે। હવે એનાથી મિત્રો આપણે આગળ વધીએ ને એટલે કેટેગરી આવે છે મ્યુઝિક કેટેગરીની અંદર ફક્ત સોંગ આવે છે એવું નથી, પણ તમે કોઈ મ્યુઝિકનું ઇન્સ્ટ્રુમેન્ટ જેમ કે તબલા, હાર્મોનિયમ, બેન્જો આ કાંઈ પણ શીખવાડતા હોય અથવા તો વગાડતા હોય ને તો તમારા આ વિડીયો આવશે મ્યુઝિક કેટેગરીની અંદર। સોંગ તો આવે છે મિત્રો, પણ સાથે સાથે તમે આ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટની ટ્રેનિંગ આપતા હોય, શીખવાડતા હોય, વગાડતા હોય તો બધું જેટલા પણ આ ટાઈપના વિડીયો છે ને બધા તમારા આવશે મ્યુઝિકની અંદર। હવે એનાથી આપણે આગળ વધીએ એટલે કેટેગરી આવે છે ન્યૂઝ એન્ડ પોલિટિક્સ। સમાચારને લગતી જેટલી પણ ચેનલ છે ને મિત્રો તે બધી ન્યૂઝની અંદર આવશે અને સાથે સાથે પોલિટિક્સ જેમ કે રાજકારણની અંદર શું બન્યું, કોણ કઈ પાર્ટી છોડીને કેમાં ગયું, રાજકારણની તમામ બાબતો અને ન્યૂઝ આ તમામ જેટલી પણ ટાઈપના વિડીયો બને છે ને તેની કેટેગરી રહેશે ન્યૂઝ એન્ડ પોલિટિક્સ। હવે મિત્રો એનાથી આગળ વધીએ ને એટલે કેટેગરી આવે છે નોન પ્રોફિટ એન્ડ એક્ટિવિઝમ।
આ કેટેગરીની અંદર મિત્રો જેટલા પણ એનજીઓ છે ને કે જે સેવાનું કામ કરી રહ્યા છે, તમામ પ્રકારના એનજીઓ જે સરકાર ચલાવે છે અથવા તો કોઈ પ્રાઇવેટ સંસ્થા ચલાવે છે કે જેને લોકોની સેવા કરવી છે, પૈસા કમાવાનો હેતુ તેનો નથી, તો આવા જેટલા પણ સંસ્થાના વિડીયો હોય અથવા તો તમે આવા વિડીયો બનાવતા હોય તો આની કેટેગરી તમારે રાખવાની છે નોન પ્રોફિટ્સ એન્ડ એક્ટિવિઝમ. હવે તેનાથી આપણે આગળ વધીએ એટલે મહત્વની કેટેગરી આવે છે, ખૂબ મહત્વની, કે જેની અંદર આપણી લગભગ ચેનલો આવી જાય છે. તે કેટેગરી છે પીપલ એન્ડ બ્લોગ્સ. જેમ કે હમણાં હું ઇન્ટરવ્યૂ લેવા ગયો હતો અમિત રિંકલ બ્લોગ્સનું, એટલે જે ડેઇલી રૂટીન લાઈફ શેર કરે છે. મિત્રો તમે ક્યારે ઉઠો છો, ક્યારે સુવો છો, આખો દિવસ શું કર્યું, આ ટાઈપના જે તમારા ફેમિલી બ્લોગ હોય, તમારા પોતાના બ્લોગ હોય, એટલે આ ટાઈપના વિડીયો તમે બનાવતા હોય ને તમારા જીવનની ઉપર, તો એની કેટેગરી તમારે રાખવાની છે પીપલ એન્ડ બ્લોગ્સ. અને લગભગ આપણી ગુજરાતની હું જોઉં છું ને ત્યાં સુધી આ ટાઈપની ચેનલો વધારે બને છે અને આ ચેનલો ટ્રેન્ડિંગ પણ વધારે હોય છે. એટલે આ ટાઈપના તમે વિડીયો બનાવતા હોય તમારી પોતાની જાત ઉપર કે તમે શું કરી રહ્યા છો, ક્યાં જઈ રહ્યા છો, એ ટાઈપના વિડીયો મૂકતા હોય તો તમારે કેટેગરી રાખવાની છે પીપલ એન્ડ બ્લોગ્સ. હવે આગળ આવે છે પેટ્સ એન્ડ એનિમલ. હવે મિત્રો ગાય, ભેંસ, કૂતરા, બિલાડી, ગધેડા, કોઈ પણ ટાઈપના પ્રાણી, પક્ષી જેટલા પણ આવે ને, પાલતુ પ્રાણી હોય અથવા તો મિત્રો હિંસક પ્રાણી હોય, કોઈ પણ ટાઈપના પ્રાણી આવે ને તો એના વિશે તમે જ્યારે વિડીયો બનાવતા હોય ને તો તમારે કેટેગરી રાખવાની છે પેટ્સ એન્ડ એનિમલ. જેમ કે જંગલની અંદર તમે ટ્રાવેલિંગ કરી અને પશુ પક્ષીના પ્રાણીઓના વિડીયો ઉતારતા હોય તો તમારી આ કેટેગરી આવશે. તમે તબેલાની અંદર ભેંસોને લઈને, ગાયોને લઈને વિડીયો બનાવી રહ્યા હોય તો તમારી આ કેટેગરી આવશે. તમે કોઈ ડૉક્ટર્સ હોય એનિમલના અને તમે વિડીયો બનાવી રહ્યા છે મિત્રો તો આ કેટેગરી આવશે. એટલે જ્યાં પણ પ્રાણીઓનો સમાવેશ થાય છે ને તે વિડીયોની અંદર તમારે કેટેગરી રાખવાની છે પેટ્સ એન્ડ એનિમલ. એના પછી કેટેગરી આવે છે મિત્રો સાયન્સ એન્ડ ટેકનોલોજી. આની અંદર મિત્રો તમે કોઈ પણ મોબાઈલ હોય, ટીવી હોય, ફ્રીજ હોય, એસી હોય અથવા તો વિજ્ઞાનને લઈને કોઈ પણ બાબત હોય, કેમેરા હોય, આ ટાઈપના કોઈ ગેજેટ તમે અનબોક્સિંગ કરતા હોય, નવા મોબાઈલના રિવ્યૂ આપતા હોય, કોમ્પ્યુટરના આપતા હોય અથવા તો મારી જેમ યુટ્યુબ ઉપર આ રીતે શીખવાડતા હોય, તો આ બધા વિડીયોની કેટેગરી તમારી રહેશે સાયન્સ એન્ડ ટેકનોલોજી, કે જ્યાં વિજ્ઞાન જોડાયેલું હોય. મિત્રો આ મોબાઈલ છે તો એક વિજ્ઞાન છે, તેની અંદર ટેકનોલોજી રહેલી છે. કોઈ ટીવી હોય, ફ્રીજ હોય, એસી હોય, આ ટાઈપની કોઈ પણ ટેકનોલોજી, નવી જે ટેકનોલોજી આવે ને ખાસ કરીને એના વિશે તમે રિવ્યૂ આપતા હોય તો તમારી જે ચેનલની કેટેગરી છે ને તે સાયન્સ એન્ડ ટેકનોલોજીની રહેશે. એનાથી આપણે આગળ વધીએ તો મિત્રો આવે છે સ્પોર્ટ. સ્પોર્ટની અંદર તમે હોકી હોય, કબડ્ડી હોય, ખોખો હોય, ક્રિકેટ હોય, કોઈ પણ ટાઈપની રમત હોય મિત્રો, ખાસ કે જેની અંદર રમત સામેલ હોય તો એવા જેટલા પણ તમે વિડીયો બનાવતા હોય ને તો તે બધા તમારા સ્પોર્ટની અંદર આવશે. પછી કદાચ તમે ક્રિકેટ વિશે માહિતી આપતા હોય ને તો પણ તમારે કેટેગરી સ્પોર્ટ રાખવાની છે. હવે મિત્રો છેલ્લી અને લાસ્ટ કેટેગરી એટલે ટ્રાવેલ એન્ડ ઇવેન્ટ્સ. આની અંદર તમે કોઈ પણ રીતે તમે હરતા હોય, ફરતા હોય, જેમ કે તમારી કાર લઈને, બાઇક લઈને, બસથી, ટ્રેનથી, પ્લેનથી, દેશમાં, વિદેશમાં અલગ અલગ જગ્યાઓએ ફરી અને તમે માહિતી આપતા હોય હોટલોની, મંદિરોની, ફરવાની જગ્યાની, તો આ જેટલી પણ આ ટાઈપની તમારી જે એક્ટિવિટી છે અને વિડીયો બનાવો છો ને તે બધીની કેટેગરી રહેશે ટ્રાવેલ એન્ડ ઇવેન્ટ્સ. અને ઘણી બધી એવી કંપનીઓ છે મિત્રો, જેમ કે મહિન્દ્રા ક્લબ હોય, ટાટાની હોય, તો તે પોતે આવી ઇવેન્ટ કરે છે અને એના પણ તમે વિડીયો શૂટ કરો ને તો આ કેટેગરીની આવશે. આની અંદર પછી તમે મોટો વિલોગર હોય અને બાઇક લઈને હરતા હોય, ફરતા હોય, ટૂંકમાં ટ્રાવેલિંગને લઈને જેટલી પણ એક્ટિવિટી થતી હોય ને વિડીયો બનાવતા હોય ને તો એ આવશે ટ્રાવેલ એન્ડ ઇવેન્ટ્સની અંદર. તો હું આશા રાખું છું મિત્રો કે આજના વિડીયોથી તમને લગભગ કેટેગરીની બાબતની અંદર કોઈ કન્ફ્યુઝન નહીં હોય. છતાં પણ તમને એવું લાગતું હોય કે તમારી ચેનલ કઈ કેટેગરીમાં આવે, તમને સમજાતું નથી, તો કમેન્ટ કરી જણાવજો. હું તમને જણાવી દઈશ કે તમારે કઈ કેટેગરી સિલેક્ટ કરવાની છે. અને ઘણી બધી કમેન્ટો આને લઈને હતી કે જેના વિશે મને લાગે છે કે આજે માહિતી મળી ગઈ હશે. આવા ને આવા વિડીયો વધારે જોવા માટે થઈ, યુટ્યુબ વિશે શીખવા માટે થઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ફરી આવા વિડીયો સાથે આપણે મળશું. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.